आज रोज राजकोट महानगरपालिकानी स्टेन्डिंग कमिटीनी बैठक मळी हती, परंतु स्टेन्डिंग कमिटीनी बैठक पहेला ज कॉर्पोरेटर गरम थया हता अने राजकोट भाजपना ज कॉर्पोरेटर नेहल शुक्लाए सवाल उठाव्या हता। राजकोट महानगरपालिकानी स्टेन्डिंग बैठक पहेला ज भाजपनी संकलन बैठक में कॉर्पोरेटर रोषे भराया हता अने डॉक्टर नेहल शुक्ले स्टेन्डिंग कमिटीनी बैठक मळवा बाबते सवाल उठाव्या हता अने बीपीएमसी एक्ट मुजब दर अठवाडिये स्टेन्डिंग कमिटीनी बैठक बोलाववा मांग करी हती अने जणाव्युं हतुं के वधारे दिवसों बाद बैठक मळती होवाथी दरखास्तनो सरखापणे अभ्यास थई शकतो नथी। लांबा समय बाद बैठक मळता दरखास्तनो भरावो थाय छे, तेमज राजकोटमां पे एन्ड पार्कना टेन्डर आपी आवक करवाने बदले निशुल्क पार्किंग आपवामां आवे तेवी मांग करी हती अने टेन्डर करता 50,000 रुपया हुं वधु आपीश तेवुं नेहल शुक્લાએ નિવેદનમાં જણાવ્યું હતું। સ્ટેન્ડિંગની આજની એજન્ડાની આઇટમમાં 29 નંબર ઉપર રાજકોટમાં પે એન્ડ પાર્કિંગના ટેન્ડર વિશેની આઇટમ હતી, એટલે બૃહદ ચર્ચા વિચારણાના અંતે આખું અભ્યાસ કર્યો તો એવું થયું કે નાની નાની દાખલા તરીકે જાગન્નાથ મંદિરથી લઈને યાજ્ઞિક રોડ જતો 200-200 મીટરના અંતરે પે એન્ડ પાર્કિંગ આપેલા છે, જે ક્યાંક ને ક્યાંક લોકોને કનડગત થાય છે અને પછી આનો ઊંડો તલસ્પર્શી અભ્યાસ કરતા એવું જણાણું કે ભાઈ 10-12 લાખ રૂપિયા જેવી આઇટમ આખા રાજકોટના પે એન્ડ પાર્કિંગની ટેન્ડરની ટોટલ આવક છે। તો મેં મહાપાલિકાને અને સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીને મિટિંગમાં એવી દરખાસ્ત અત્યારે લેખિતમાં પણ આપી છે કે ભાઈ જે કાંઈ એની એજન્ડાની આઇટમમાં જે કાંઈ ટેન્ડરની જે એમાઉન્ટ છે એના કરતાં 50,000 રૂપિયા વધારે હું વ્યક્તિગત ધોરણે આપી દઈશ અને ટ્રાફિક આખા રાજકોટ માટે નિઃશુલ્ક વ્યવસ્થા કરશું અને ટ્રાફિક વ્યવસ્થા પણ જળવાય એના માટે અમારા ટ્રસ્ટના ખર્ચે અમે પગારદાર માણસો પણ રાખીશું, પરંતુ લોકોને કનડગતમાંથી મુશ્કેલી ન પડે। નેહલભાઈની વાત સાચે હું 100% સંમત છું। નેહલભાઈ હકીકતની જે વાત કરી રહ્યા છે કે એક પ્રકારના અડ્ડાઓ બની ગયા છે, અસામાજિક તત્વોના અડ્ડાઓ છે, ત્યાં સારા લોકો પાર્કિંગ કરતા પણ ડરે છે કારણ કે પાર્કિંગની જગ્યાએ લોકો દારૂ પીતા હોય દેખાય છે। અગાઉ પણ 2-3 વાર આવી રજૂઆત પણ થઈ છે, લોકો પણ રજૂઆત કરે છે, ક્યારેક લોકોને લૂંટવામાં પણ આવે છે, ભાવ વધારે પૈસા પણ પાર્કિંગના લેવામાં આવે છે। એટલે નેહલભાઈની વાત સાથે હું સંમત છું, પણ મારે નેહલભાઈને એ વિનંતી કરવાનું છે કે તમે ગોવિંદભાઈ જેમ ફસકી જતા નહીં, કારણ કે ભાજપના કોઈ પણ પ્રતિનિધિ હોય ચૂંટાયેલો એ બોલે છે, જાહેરાત કરે છે અને ઉપરથી દબાણ જ્યારે આવે છે ત્યારે વાત પાછી વાળી લે છે। એટલે મારે નેહલભાઈને એ પણ વિનંતી કરવું છે કે ગોવિંદભાઈ જેમ તમે મૂકી નહીં દેતા, પ્લીઝ